ચોમાસાની શરૂઆતમાં ભજીયા ખમણ પાત્ર તો બહુ જ ભાવે, પણ ચોમાસામાં જેમ જેમ વરસાદ આવે ને તેમ સાથે તાવ, શરદી, પેટના રોગો જેવી બીમારી પણ લાવે. તો આ બધા રોગોથી બચવા અને ચોમાસામાં ચુસ્ત તંદુરસ્ત રહેવા માટે આપણે એવો ખોરાક અઠવાડિયામાં એક વખત તો લેવો જ જોઈએ જે વિટામિન, ફાઇબરયુક્ત અને રોગપ્રતિકારક શક્તિ વધારનાર હોય. તો કિચન સિરીઝમાં આજે આપણે એવી થાળી બનાવશું કે જે ચોમાસામાં થતી બીમારીઓથી દૂર રાખી ચુસ્ત તંદુરસ્ત રાખે અને નાના મોટા સૌને ભાવે પણ ખરા. ચોમાસામાં મળતી તાંદળજા કે પછી તાંજળિયાની ભાજી લાલ અને લીલી એમ બે પ્રકારની આવે છે. અહીં મેં 500 ગ્રામ તાંજળિયાની ભાજીને પાણીથી ચોખ્ખી કરી અને લીધી છે. તાંજળિયાની ભાજીમાં વિટામિન A, B, C, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ પુષ્કળ માત્રામાં હોય છે, જે ચોમાસાને કારણે થતા તાવ, રક્ત વિકાર, કૃમિ વિકાર કે પછી વાતપિત્ત વિકાર એટલે કે પેટના દર્દોને દૂર રાખનાર છે. આજે આપણે તાંજળિયાની ભાજીના ફક્ત પાન જ નહીં પણ પાન સાથે તેની કૂળી દાંડી પણ વીણશું. ભાજીના પાન સાથે તેની દાંડીમાં પ્રોટીન, વિટામિન A, C, ખનિજ હોય છે અને ફક્ત તાંજળિયાની ભાજીની દાંડીનું શાક પણ બનાવી શકાય છે. તાંજળિયાની ભાજીનું દાંડીનું શાક બનાવવાની રેસીપીનો વિડીયો અમારી ચેનલ પર મૂકેલો જ છે અને તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. પણ આજે આપણે મોટી દાંડી નહીં પણ તાંજળિયાની ભાજીના પાન અને કૂણી દાંડીનું ચોમાસામાં થતા પેટના રોગો માટે ઉપકારક એવું અલગ જ પ્રકારનું શાક બનાવવાના છીએ. અહીં કૂણી દાંડી સહિત પાન વીણ્યા છે. બધી ભાજી વીણાઈ જાય ને એટલે આજે એક અલગ જ પ્રકારનું શાક બનાવશું, જેના માટે ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું ચોખ્ખું ઘી ગરમ કરવા માટે રાખશું. ગરમ થતાં ઘીમાં 1/4 ટીસ્પૂન હિંગ અને 10થી 12 લસણની ફોલેલી આખી કળી ઉમેરી દઈશું. હવે લસણને ચોખ્ખા ઘીમાં સાતળશું. શિયાળામાં જ નહીં પણ ચોમાસામાં પણ ઘીમાં સાતળેલું લસણ ખાવાથી પેટના થતા ગેસ, સાંધાના રોગોમાં ખૂબ ફાયદાકારક છે. અહીં ઘીમાં માત્ર અડધી મિનિટ સાતળતા લસણ સાતળવાની સુગંધ સાથે કળીઓ છે ને તે ગોલ્ડન બ્રાઉન સતળાઈ ગઈ છે. તો આ સમયે દાંડી સહિત વીણેલી તાંજળિયાની ભાજી છે ને તે લસણ ઘીના વઘારમાં ઉમેરી દઈશું. સાથે મસાલામાં અડધી ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું અને હવે બંનેને વઘારેલી ભાજીમાં મિક્સ કરી સાતળશું. જેમ જેમ બધું મિક્સ થતું જશે ને તેમ ભાજી સતળતા ક્વોન્ટિટીમાં ઓછી થશે. પણ આજે કોઈ પણ જાતના મસાલા કર્યા વગર ભાજીને ચડવા માટે પાણી ઉમેર્યા વગર આ ભાજીને ફક્ત લસણ અને ઘીમાં જ સાતળવા દઈશું. આ રીતે લસણ અને ઘીમાં સતળાતી ભાજી છે ને તે અઠવાડિયામાં 1 થી 2 વખત ખાવાથી ચોમાસામાં થતા તમામ રોગોને દૂર રાખે છે. સહેજ એવું સાતળ્યા પછી માત્ર 2 થી 3 મિનિટ માટે કઢાઈને ઢાંકણ ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર ભાજી સાતળવા દઈશું. તાંજળિયાની ભાજી ઘરમાં વડીલોને તો ભાવે પણ બાળકોને ન ભાવે તો શું કરવું? તો તેના માટે થાળીમાં તેને ભાવતી વાનગી બનાવીએ. જેના માટે મેં અહીં અડધો કપ બાસમતી ચોખાને પાણીમાં પલાળી અને રાખ્યા હતા. અડધી કલાકમાં ચોખા પલળી ગયા છે. તો હવે ગેસની લો ફ્લેમ પર કુકરમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે ઉમેરી દઈશું. ગરમ થતાં તેલમાં 1/4 ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન જીરું, 1 સૂકું લાલ મરચું, 1 તમાલપત્ર, મીઠા લીમડાના પાન અને સહેજ એવી હિંગ ઉમેરશું. વઘારમાં બધું એક વખત સરસ રીતે મિક્સ કરી લઈશું. વઘાર એકદમ સરસ તતડી જાય ને એટલે 1 નાની સાઈઝની ડુંગળીના ટુકડા, 1 લીલા મરચાંના મોટા ટુકડા અને અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરી બધું વઘારમાં સાતળશું. બસ માત્ર અડધી મિનિટમાં વઘારમાં બધું સાતળવાથી ડુંગળી સહેજ એવી સોફ્ટ થઈ ગઈ છે. તો આ સમયે 1 મીડિયમ સાઈઝના બટેટાના ટુકડા છે ને તે સતળાતી ડુંગળીમાં ઉમેરી દઈશું. સાથે મસાલામાં અડધી ટીસ્પૂન મીઠું, 1/8 ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 3/4 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી બટેટા સાથે મિક્સ કરશું. માત્ર મસાલા થોડા એવા મિક્સ કરી અને સતરાઈ જાય ને એટલે પલાળેલા ચોખા છે ને તે વઘારમાં ઉમેરી દઈશું. હવે ચોખાને મસાલા સાથે વઘારમાં થોડા એવા મિક્સ કરી દઈશું. અડધો કપ ચોખા સામે પોણો કપ પાણી ઉમેરવાનું છે. ત્યારબાદ ફરી એક વખત સહેજ એવું મિક્સ કરી હવે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ત્યાર પછી સીટી લગાવી ગેસની મીડિયમ ફ્લેમ રાખી કુકરમાં 3 સીટી કરી લેવાની છે. આટલું કર્યું ને એ દરમિયાન બીજી બાજુ તાંજળિયાની ભાજીનું ઢાંકણ ખોલીશું. જુઓ, ભાજી ચડી ક્વોન્ટિટીમાં એકદમ ઓછી થઈ ગઈ છે. બહુ જ ઓછા મસાલા સાથે બનતી અને લસણ અને ઘીમાં વઘારમાં ચડતી આ ભાજી છે ને તે ચોમાસાની સિઝનમાં એકદમ આપણી તંદુરસ્તી જાળવી રાખે છે. સાથે જ આ રીતે ઘી લસણમાં બનાવેલ તાંજળિયાની ભાજીનું શાક એક વખત ખાશો ને તો એટલું બધું ભાવશે ને કે તમે તાંજળિયાનું મસાલેદાર શાક ખાવાનું ભૂલી જશો. અહીં જુઓ, લસણની કળીઓ પણ સરસ ચડી ગઈ છે અને ભાજી પણ ચડી ગઈ છે. તો આ સમયે માત્ર સહેજ જેવું શાક લચકા જેવું બનાવવા માટે 1 ટેબલસ્પૂન જેટલું પાણી ઉપરથી ઉમેરી અને મિક્સ કરશું.
બસ પાણી મિક્સ થઈ ગયા પછી શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો ઢાંકણ ઢાંકી ગેસ બંધ કરી દઈશું. પણ આ શાક અને મસાલાવાળા ભાત સાથે આપણે ચુસ્ત તંદુરસ્ત રાખીને તેવા જુવારનો રોટલો બનાવીએ. અહીં અડધો કપ જુવારનો લોટ લઈશું. તેમાં 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું. હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ રોટલા માટેનો લોટ બાંધવાનો છે. બાજરીનો લોટ ઘણાને તાસીરમાં ગરમ લાગતો હોય છે અને ઘઉંની રોટલીથી ગેસ થતો હોય છે. તો જુવાર છે ને તે શક્તિ આપનાર અને તાસીરમાં ઠંડી છે. પણ જુવારના રોટલા બનાવવા અઘરા પડે છે. માટે તમે જો આજના રોટલા બનાવવાની રીત વ્યવસ્થિત જોશો ને તો પહેલી વખતમાં તમારાથી એકદમ પરફેક્ટ જુવારનો રોટલો બનશે. જુવારના લોટને રોટલો બનાવવા માટે બાજરીના લોટ કરતાં વધારે મસળવો પડે છે અને એકસાથે એક જ રોટલાનો લોટ બાંધવાનો હોય છે. જો રોટલા માટે વધારે લોટ બાંધી લઈએ ને તો લોટ કાળો પડી જશે અને તેમાંથી બનતા રોટલા છે ને તે પણ કલરમાં ઉજળા ન થતાં કાળા થશે. અહીં લગભગ 3 થી 4 મિનિટ પછી હવે લોટ મસળાય અને કલરમાં થોડો ઉજળો બન્યો છે અને એ દેખાવા પણ લાગશે. બસ આવો લોટ મસળાઈ જાય ને એટલે લુવાને ગોળ વાળી હાથમાં લઈ આ રીતે 2 હાથ વડે રોટલાને ટીપવાનો છે. જરૂર લાગીને ત્યાં પાણીવાળો હાથ કરતો જવાનો અને રોટલાને ટીપતો જવાનો. જુઓ આ રીતે કરશો ને તો પહેલી વખતમાં રોટલો બનાવતા હશો ને તો પણ સરળતાથી બની જશે અને પાણીનો ઉપયોગ કરતા જઈ પહેલાં વચ્ચેથી અને પછી કિનારીએથી ટીપી લેવાનો. આખો રોટલો એકદમ સરસ બની અને તૈયાર થઈ ગયો છે. અહીં ગેસની હાઈ ફ્લેમ પર ગરમ થતી માટીના તવા ઉપર રોટલો શેકાવા હવે રાખી દઈશું. રોટલો શેકાવા પહેલાં હાઈ ફ્લેમ પર માટીની તાવડી ગરમ હોવી ખૂબ જરૂરી છે. સાથે જ રોટલો ઉમેર્યા પછી પ્રથમ તેને હાઈ ફ્લેમ પર શેકવાનો છે. જો ફ્લેમ લો કરી અને શેકશો ને તો રોટલામાં તિરાડ એટલે કે ક્રેક પડી જશે. એક સાઈડ રોટલો લગભગ 1 થી 1.5 મિનિટ શેકાઈને એટલે રોટલાની સાઈડ આ રીતે ચેન્જ કરી હવે ગેસની ફ્લેમ છે ને તે હાઈમાંથી મીડિયમ કરશું. બીજી સાઈડ લગભગ 2 મિનિટ શેકાયા પછી ફરીથી તેની સાઈડ ચેન્જ કરશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખતા આ રીતે ધીરે ધીરે હાથ વડે પ્રેસ કરશું. આ રીતે હળવે હાથે પ્રેસ કરવાથી રોટલાના બંને પડ છે ને તે અલગ પડશે અને રોટલો દડાની જેમ ફૂલી જશે. અહીં જુઓ ગોલ્ડન બ્રાઉન પડ સાથે 2 પડ છૂટા પડી એકદમ પરફેક્ટ રોટલો બની અને તૈયાર થયો છે. તો રોટલાને ગેસ પરથી હવે નીચે પણ ઉતારી લઈશું. ગરમા ગરમ રોટલાને ચપ્પુ વડે પડ પણ ખોલશું. અહીં જુઓ કેટલું સરસ પડ અલગ થયું છે. હવે પહેલા પડની અંદરની સાઈડ સરસ ઘી લગાવી લેશું અને ત્યાર પછી રોટલાની ઉપરની સાઈડ પણ ઘી લગાવશું. અને આવો ઘીથી લસલસો રોટલો ખાવાની તાંજળિયાની ભાજી સાથે તો ખૂબ જ મજા આવે. હવે બીજી સાઈડ મસાલા ભાતનું કુકર પણ ઠંડુ થઈ ગયું છે. જુઓ છૂટા દાણા સાથે મસાલા ભાત બની અને તૈયાર થઈ ગયા છે. તો સમારેલી કોથમીર વડે ભાતને ગાર્નિશ પણ કરી દઈશું. સાથે સાથે હવે થાળી પણ પીરસી લઈએ. જેના માટે લસણ અને ઘીમાં સાતળેલું લસણની આખી કળીઓ સાથેનું સ્વાદિષ્ટ તાંજળિયાની ભાજીનું શાક પીરસશું. શાક પીરસ્યા પછી બાળકોને મન ભાવતા મસાલા ભાત પણ પીરસી લઈએ. અને છેલ્લે જુવારનો પડવાળો રોટલો પણ પીરસીએ. સાથે દહીં હોય અને ડુંગળી હોય. ચોમાસામાં અઠવાડિયામાં 1 વખત આવી સ્વાદિષ્ટ અને સાત્વિક થાળી બનાવી અને ખાશો ને તો આખા ચોમાસામાં બીમાર નહીં પડી અને ચુસ્ત તંદુરસ્ત રહીશું. તો ફ્રેન્ડ્સ, આજની થાળીની બધી વાનગીઓ તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. થાળીની બધી વાનગી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.